पर खाते हैं वैसा ही खाना लगा। अरे वाह, थैंक यू सो मच। गुजराती जी है काठियावाड़ी जमीए से, पर आ काठियावाड़ी जमवानू गुजरात अहमदाबाद नहीं भारत नहीं विश्व में मशहूर जगह है। आखा भारत ना विश्व ना कोई पण अहीं जमशे तेमनी जिंदगी में यादगार डिनर हशे। वाह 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 वाह। बापूनगर एटले काठियावाड़ नो विस्तार अने अहीं तो देशी खावानू मळी जाय एटले मजा ज आवे। सेम टू सेम छे, मजा आवी एवुं ज, एकदम फर्स्ट क्लास। आ छोकराओने बधाने मजा आवे छे ने? बधाने जो एक नंबर लाग्यो, आपणे बहु सारू छे, मजा आवी ने? मजा आवी, બધું છે, ભલી બોગણી જ ભરતી હતી આપણે, સુવિધા બી સારી છે એકદમ, મસ્ત ખીચડી બીચડી બધી બસ સરસ એકદમ મસ્ત વ્યવસ્થિત, કે રાઈ કાચી કે શાક માં મીઠું કે એવું કઈ નથી કરતા, નહીં એકદમ બહુ ફર્સ્ટ ક્લાસ। જમવાનું કેવું લાગ્યું? જમવાનું બેતલા દાળ ઢોકળી અને એ વધારે મજા આવી, તિલાનો જેવો સ્વાદ છે એવો જ મળી રહ્યો છે ને બેટા, કેસે લગા ખાના યહાં કા? બહુત અચ્છા। ગુજરાતી ખાના ઓ મીઠા તો નહીં થા ને? નહીં નહીં મીઠા નહીં, બહુત અચ્છા થા। કેવું લાગ્યું બેન તમને જમવાનું, કેવું લાગ્યું? સરસ છે, જે કાઠિયાવાડી ટેસ્ટ છે ચોટીલાનો છે ને એક ટેસ્ટ છે। એક એવી થાળી લઈને આવી ગયો છું બાપુનગર ની અંદર પહેલી જ વાર, આટલી એમબીએસ આટલી જગ્યા, તમારો નાનો પ્રસંગ કરો તો એ થઈ જશે, બહુ જ મસ્ત પાર્કિંગ ની વ્યવસ્થા સાથે 200-300 ગાડીઓ કદાચ આવશે ને તો પાર્કિંગ ઘટવાનું નથી, અને અહીંયા અનલિમિટેડ થાળી અત્યારે 200 રૂપિયા છે, નવેમ્બર પછી તમારા એના 240 રૂપિયા થવાના છે, 6 શાક મળવાના છે, ફરસાણ છે અને સલાડ છે, બધું જ મળી જવાનું છે। આખો વિડીયો જુઓ, તમને મજા આવશે, જોરદાર જગ્યા છે બાપુનગર વાળા માટે। ભૂભાઈ આપણે જે ચોટીલાળા લાલા રઘુવંશી જે નામ જ કાફી છે, હવે આપણા બાપુનગરમાં આવી ગયું તો મને પાકું એડ્રેસ કહી દો કે કેવી રીતના ક્યાં આવવાનું કહી દો। બાપુનગરની અંદર આપણે છે ને જે લાલા રઘુવંશી જે નામ છે, વ્હાઇટ હાઉસ બિલ્ડિંગની અંદર નીચે ક્રોમાનો શોરૂમ છે ને, પેન્ટાલોનનો શોરૂમ છે, અને સામેની સાઈડમાં સ્વામિનારાયણ બીએપીએસ છે ને, એકચ્યુઅલી એની સામે ચોટીલા વાળા, આપણે ચોટીલા જવાની જરૂર નથી, અને બાપુનગર નિકોલ નરોડા બરોડા વાળા લોકોને જો જમવું ને જોરદારમાં જોરદાર જગ્યા આવે, બાપુનગરમાં પાર્કિંગ મળી જશે કે નહીં? જે અંદર 150-200 ગાડી આવી જાય એવું પાર્કિંગ છે, અને એપલ સિનેમા જે એપલ સિનેમાની તમે અંદર આવશો ને એટલે તમને ત્યાં જોવા મળી જશે, ત્રીજા માળે આવેલું છે, અને જે આપણે ચોટીલા વાળા છે એની જ બ્રાન્ચ છે ને આ લોકો? સેમ એજ બ્રાન્ચ છે, લાલાભાઈની સાથે જ અમે જોડાયેલા છે, બરાબર, અને વર્ષોથી અમે સેવાની વૃત્તિમાં જોડાયેલા છે એમની સાથે, અને એ જ સ્વાદ તમને મળશે, સેમ સ્વાદ આજે ને 365 દિવસ એક સેમ જ સવાર ને સાંજ, મારા ભાઈ અમે છાશની બોગણી આપી ઈ મળે અહીં, એ બધું જ મળે અહીંયા જ મળે, જાતના સલાડ પાપડ છાશ અથાણા સબ બધું જ, સ્વીટ તો આપો કે સ્વીટે નહીં? સ્વીટે તમને જોઈએ એવી સ્વીટો, બાસુંદી છે, બાસુંદીમાં કેસર પિસ્તા છે, કે સીતાફળ બાસુંદી છે, ગુલાબજાંબુ છે, કાલાજામ છે, મગની દાળ નો હલવો છે, બધી જ સ્વીટ, અને સ્વીટ કઈ ક્યાં ની તમે લોકલ વાપરો ને કે પછી કઈ? ગોપી ની જ સ્વીટ આવે, બાસુંદી તો ગોપી ની જ આવે, એટલે અહીં દિલ થી જ ખવડાવવાનું, દિલ થી જ ખવડાવવાની સેવા કરવાની। હમણાં ભાઈ મને કહેતા કે કમલેશભાઈ ખાસ કહેજો, અહીંયા દિલ થી ખવડાવવામાં આવે છે, બરોબર ને? બરોબર, એકદમ સાચી વાત કહે, અને આ બધા જ આપણા ખાસ વિડીયો જોવે છે। હવે તમે જ્યારે પણ તમને કદાચ કોઈ નાનો પ્રસંગ કરવો હોય, બર્થડે પાર્ટી હોય, અત્યારે હાલમાં જ બર્થડે પાર્ટીનો અત્યારે પ્રસંગ ચાલી રહ્યો છે, આવું બાપુનગર ની અંદર આટલું એમ્બિયન્સ સાથે કોઈ રેસ્ટોરન્ટ ખરી કરી? એક પણ રેસ્ટોરન્ટ નહીં આ ભાવમાં, એક પણ શરૂ કરી એટલે લોકોને આવકારવા માટે અમે અમારો સ્પેશિયલ ભાવ રાખેલો છે, ઓકે, 30 નવેમ્બર સુધી અમે રાખશું, બરાબર, પછી 240 રૂપિયા થશે, 250 રૂપિયા ની વધારે બધું ના થાય, એટલું બધું ના થાય એ માપમાં હોય, ચોટીલા જેવો સ્વાદ ના આપીએ આ રઘુવંશી બધા બાપુનગર ના કાઠિયાવાડ વિસ્તારમાં, દરેક કાઠિયાવાડી અને દરેક હિન્દુઓને આવકારવા, દરેક માણસોને આવકારવાના કે પેટ ભરીને જમે, ક્યારેય કોઈ તકલીફ ના પડે એમને, ક્યારેય ઓછું નહીં પડે। વાહ, આપણે અંદર જઈએ છે, જમીએ છે, એ જેમને આશીર્વાદ આપ્યો છે કે ભાઈ જાઓ તમે, તમારે જેટલા લોકોને જમાડાય એટલા જમાડો, કારણ કે અમદાવાદની અંદર ભાઈ સાચું કહું ને દિલથી ખવડાવવાળા બહુ જ ઓછા લોકો છે। ગુરુજીની દયાથી બીજે જ દિવસે અમે આ ભીડ પ્રાપ્ત કરી છે, અહીંયા ખીચડી કઢી, અહીંયા 6 જાતના શાક આ બધું મળવાનું, 1, 2, 3, 4 ને 5 જાતના સલાડ, અહીંયા આગળ જો આ ભૂંગરા રાખી દીધા છે, અને ખાસ મને જે કાઠિયાવાડની અમારી જે વસ્તુ શું છે ખબર છે, છાશના પૈસા નહીં લેવાના, તો અહીંયા બોગેણી જ અમારી જે આવી જ બોગેણી અમારે ત્યાં હોય, બોગેણી આપી દીધી છે, અથાણા, પછી જેટલું ખાવું એટલું આપવાનું ભાઈ, અનલિમિટેડ તમે ધરાવ ત્યાં સુધી જમાડો, સ્વીટમાં લિમિટ કે એમાં કોઈ વસ્તુમાં લિમિટ નહીં, અનલિમિટેડ। અને શાકની વાત કરું તો આપણે એમની પાસે 6-6 શાક છે, ચણાનું શાક છે, સેવ ટામેટાનું, આ છે આ મિક્સ શાક છે, જો ભીંડાનું શાક, અને ઢોકળી જો સાહેબ, ભાઈ કાઠિયાવાડમાં આવો ને ઢોકળી નાખે એવું બને છે, જો પાણીની બોટલ,
અને આના તો પૈસા લેવાના કે આના નહીં લેવાના પાણી ને છાશ કોઈ દિવસ વેચાય નહીં અમારા ગુરુજીએ કીધેલું છે છાશ ને પાણી ના પૈસા ના હોય હવે ટેસ્ટ ની વાત કરીએ તો અહીંયા પરોઠા તમારે રોટલા ખાવા છે રોટલી ખાવી છે બધા જ ઓપ્શન આપવાના બધા જ ઓપ્શન રોટલા રોટલી અને પરોઠા જે ખાવું હોય જેટલું ખાવું હોય પછી અહીં પ્રસંગ કર્યો તો એનો કોઈ ચાર્જિસ લેવાનો કોઈ ચાર્જિસ નહીં પ્રસંગનો કોઈ ચાર્જિસ નહીં અમે એમને સારી સુવિધા આપીએ છીએ બરાબર અને સારી વસ્તુઓ આપીએ છીએ જે અમારી પાસે અવેલેબલ હોય છે બધી જ વસ્તુઓ પૂરી પાડીએ બાજુમાં આખું તમારું કોઈ બોલવા વાળો નહીં બોલવા વાળો એક જગ્યા આપી છે જેમને સેપરેશન મળે જેમને આનંદ લે અને ફેમિલી સાથે બેસીને ગેટ ટુગેધર બે કલાક જમીને આનંદ લઈ અને ટૂંક સમયમાં બેન્ક્વેટ હોલ પણ ચાલુ થવાનો છે અમે જયારે આ જગ્યાએ બેઠા હતા ત્યારે અમે જોયું કે અમે પોતે જ ગુજરાતી વસ્તુઓ અમને જ નથી મળતી અને અમે ખૂબ જ હેરાન થયા હતા અને ત્યારે એ વસ્તુનો એકદમ વિચાર આવ્યો કે જયારે અમે હેરાન થઈએ તો બાપુનગરની પબ્લિક ને અમારા ભાઈઓ કેટલા હેરાન થતા હશે અને અમે તરત જ આ વિચારને અમલમાં મૂકી દીધો આ લોકો વેલ સેટ છે ખાલી દિલથી ખવડાવવા માટે ચાલુ કર્યું છે જો એ ધારત તો સારી સારી મોટી બ્રાન્ડ તમે લઈને આવો લઈ શકત ને બધી જ બ્રાન્ડ આવી શકત ને બધી બ્રાન્ડ લઈ શકત પણ આના જેવી વસ્તુઓ ક્યાંય નથી ગુજરાતી તો ઓલ ટાઈમ બધાનું ફેવરેટ છે જે છીએ એ ખવડાવીએ જે છીએ એ દેખાડીએ રિયલમાં જે મેં કાઠિયાવાડી ત્યાં જે શાક ખાધું છે એવું જ શાક તમને અહીં મળવાનું છે મેં બાસુંદીના તમારું જે ફરસાણની જે ક્વોલિટી ફૂડ ક્વોલિટી અનલિમિટમાં આવું બહુ ઓછા લોકો ખવડાવતા હોય છે એમાંથી તમારી આ રેસ્ટોરન્ટ છે હું તો એમ કહીશ કે અમદાવાદમાં આવો ત્યારે આવી જવાનું ને દીપુભાઈ 100% મુલાકાત તો લેવી જ પડે પૈસા વસૂલ છે ચોક્કસથી આવો ખરેખર તમને મજા આવશે ના મજા આવે તો તમે ચોક્કસથી કાઉન્ટર પર કહેજો તમે આજ સુધીમાં અહીંયા એમને કીધું મને કે કમલેશભાઈ જે ચાલુ કરીને તો 5,000 થી 6,000 લોકો માણસો જમી ગયા જમી પણ કોઈ કમ્પ્લેન નથી એક માણસ કમ્પ્લેન નથી ઉપરથી આવીને એમ જ કહે છે ગરડા વજે તો આશીર્વાદ આપે છે કે અમે ક્યાંય પંજાબીમાં જઈ નતા શકતા જમી નતા શકતા તમે ખોલી તો અમે ફેમિલી સાથે અહીંયા આવી શકીએ ગુજરાતી જમવાનું એવું છે સાહેબ કે એમાં બધાને ભાવે નાનાથી લઈને મોટા લગીને હવે તો અમારા યંગ જેટલા જેટલા લોકો છોકરાઓ છે ને એ પણ હવે ગુજરાતીને ખાસ પહેલાં પ્રિફર કરે છે કે ભાઈ એ જ ખાવું છે અને છાશની વાત કરું તો અહીંયા અમૂલ જે દહીંની અંદર બનાવવામાં આવેલી છે એટલે અહીંયા કોઈ જાતની કચાશ રાખવામાં નથી પાણી જેવી છાશ નહીં સારી છાશ અહીંયા આપવામાં આવે છે તો આજનો વિડીયો પૂરો કરીશ મળીશ પાછા નવા વિડીયો સાથે વિમોદ સાથે મળશું મેળે ખેડે મળશું ગામ ગીની મળી આ મેકરણ તે દિયા ધરતી દગ્ધી હરિઓમ તસ્ય જય માતાની જે બધી કાલાવાળ છે તે મળી રહ્યા જોવાનું ભૂલતા નહીં અને આ થાળી ખાવા આવવાનું તો ભૂલતા નહીં ગેરંટી સાથે પૈસા વસૂલ થાય